એને અત્યારે આપણે બાન કરીશ, પ્રતિબંધિત કરીશ. કફ સિરપ પીધા પછી તબિયત બગડી અને ગયા મહિને મધ્યપ્રદેશના છિંદવાડામાં 11 બાળકો અને રાજસ્થાનમાં 3 બાળકોના મોત થયા છે. આ દવામાં ગુજરાતની 2 કંપનીઓનું નામ ચર્ચામાં આવ્યું છે. સેફ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ હાઈવે ઉપરની મૂડીમાં છે. એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થતાં આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે. એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું, અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ 2 કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી. મધ્યપ્રદેશની અંદર નોટ ઓફ સ્ટાન્ડર્ડ જે દવાઓ થઈ હતી એ પૈકીની જે 2 દવાઓ જે આપણે અહીંયા સરકારમાં જીએમએસસીએલ દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન્સ બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદરથી આપણને મળી કે આ નોટ ઓફ સ્ટાન્ડર્ડ દવાઓ જાહેર થઈ છે. આપણે ત્યાં તરત તપાસ કરી. એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. એને અત્યારે આપણે બાન કરીશ, પ્રતિબંધિત કરીશ. આ 2 કંપનીઓમાંની એક શેપ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડની ઓફિસે તપાસ માટે દિલ્હીની ટીમ પહોંચી હતી. દિલ્હીથી તપાસ કરવા માટે આવ્યા હતા. અમે ડોક્યુમેન્ટ વગેરે એનાલિસિસ વગેરે કર્યું છે. અમારા લોકલ થ્રુ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, ટેસ્ટિંગ વગેરે, અને જેનો રિપોર્ટ 2 થી 4 દિવસમાં આવશે. કફ સિરપ, એન્ટાસિડ વગેરે 5-6 જાતની પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવશે. અમે સપ્લાય નથી કરતા, અમે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના છિંદવાડાના 11 અને રાજસ્થાનમાં 3 બાળકોના મોત થયા. તેમના પરિવારજનોનું કહેવું હતું કે કફ સિરપ પીધા પછી બાળકોની તબિયત ઝડપથી બગડવા લાગી અને તેમને બચાવી ન શકાયા. ત્યારબાદ મધ્યપ્રદેશ ડ્રગ કંટ્રોલ વિભાગે 4 ઓક્ટોબરે તમિલનાડુમાં ઉત્પાદિત કોલ્ડ્રિફ કફ સિરપ પર પ્રતિબંધ મૂક્યો હતો, જેના પગલે સરકારી ડોક્ટર પ્રવીણ સોની, કફ સિરપ ઉત્પાદક શ્રીસન ફાર્માસ્યુટિકલ્સના ડિરેક્ટર અને અન્ય જવાબદાર વ્યક્તિઓ સામે કેસ નોંધવામાં આવ્યો છે. પરાસરિયા બ્લોકના મેડિકલ ઓફિસર ડોક્ટર અંકિત સહલામની ફરિયાદ બાદ કાર્યવાહી કરવામાં આવી હતી અને હાલ વધુ તપાસ ચાલી રહી છે.